નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ 3ના પર્યાવરણ વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી છે, લર્નિંગ લોસ બ્રિજ કોર્સ, જેમાં આપણે પાઠ નંબર 13 આપણી લાગણીઓની ભાગીદારી, જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ પર ધોરણ 3ના તમામ વિષયના વિડીયો સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેમાં તમે જોડાઈ શકશો અને જેમાં તમને તમામ વિષયના સોલ્યુશન પણ મળી રહેશે. તો ચાલો આપણે જોઈએ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. અહીં તમને પ્રશ્ન નંબર 1 આપેલો છે કે ખાલી જગ્યા પૂરો. નંબર 1, આપણે વૃદ્ધ લોકોની ખાલી જગ્યા લેવી જોઈએ, કાળજી. નંબર 2, બ્રેઇલ લિપિની શોધ ખાલી જગ્યા માટે થઈ હતી, અંધજનો. નંબર 3, બ્રેઇલ લિપિ ખાલી જગ્યા બિંદુઓ પર આધારિત છે, 6 બિંદુઓ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, જે લોકો જોઈ શકતા નથી તેમને આપણે કેવી રીતે મદદ કરી શકીએ? તો જવાબ આવશે કે રસ્તો ઓળંગવામાં, દૈનિક ક્રિયા કરવામાં, બસ ટ્રેન જેવા વાહનોમાં મુસાફરી દરમિયાન બેસવા માટે સીટ આપીને, રામાયણ મહાભારત જેવા ધાર્મિક પુસ્તકો વાંચી સંભળાવીને આપણે અંધ લોકોને મદદ કરી શકીએ. ત્યાર પછી નંબર 2, વૃદ્ધ વ્યક્તિઓને કેવી રીતે મુશ્કેલીઓ પડે છે? તો કે વૃદ્ધ વ્યક્તિઓને હરવા ફરવામાં, સાંભળવામાં, જોવામાં તેમજ વાંચવામાં મુશ્કેલી પડે છે. નંબર 3, જો તમને આંખો પર પાટા બાંધી દેવામાં આવે તો તમે કોઈ વ્યક્તિ કે વસ્તુને કેવી રીતે ઓળખશો? તો જવાબ આવશે કોઈ વ્યક્તિ કે વસ્તુને સ્પર્શ કરીને ઓળખી શકાય. નંબર 4, અંધ વ્યક્તિઓ તેમની સાથે લાકડી કેમ રાખતા હોય છે? તો જવાબ આવશે કે અંધ વ્યક્તિઓ તેમને ચાલવા માટે સહારો લેવા તેમજ આગળ કોઈ અડચણ કે વસ્તુ પડી છે કે નહીં તે જાણવા માટે લાકડીનો સહારો લેતો હોય છે. નંબર 5, તમે તમારા દાદા દાદીને કેવા પ્રકારની મદદ કરો છો? તો જવાબ આવશે કે દાદા દાદીને પાણી ભરી આપીએ છીએ, તેમને દવા, ચશ્મા વગેરે જેવી વસ્તુ શોધી આપીએ છીએ, છાપું વાંચી સંભળાવીએ છીએ વગેરે મદદ કરીએ છીએ. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જોઈએ આપણે તેની અંદર નંબર 1, કે બ્રેઇલ લિપિ સાંભળી શકતા નથી તેવા લોકો માટે ઉપયોગી છે, ખોટું. નંબર 2, આપણે સૌ આપણી લાગણીઓની ભાગીદારી કરતા હોઈએ છીએ, ખરું. નંબર 3, બ્રેઇલ લિપિ જાડા પેપર ઉપર ઉપસેલા બિંદુઓની હારથી લખેલી હોય છે, ખરું. નંબર 4, વૃદ્ધ વ્યક્તિઓ હંમેશા શારીરિક રીતે અશક્ત હોય છે, ખરું. નંબર 5, અંધ વ્યક્તિઓ પાસે સ્પર્શ, શ્રવણ અને સુગંધની તીવ્ર શક્તિ હોય છે, ખરું. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, આંખો બંધ રાખીને તમે ફક્ત અવાજ પરથી કોને કોને ઓળખી શકો છો? તો જવાબ આવશે અવાજ પરથી અમે મારા મિત્ર, ઘરના સભ્યો તેમજ જાણીતા પશુ પક્ષીઓના અવાજને આધારે તેમને ઓળખી શકીએ છીએ. નંબર 2, કલ્પના કરો કે તમે એક વૃદ્ધ વ્યક્તિ છો. તમે તમારી કાળજી લેવા માટેના 5 ઉપાયો સૂચવો. તો જોઈએ આપણે તેનો જવાબ, કે દરરોજ કસરત અથવા ચાલવાનું રાખીશું, આરોગ્યપ્રદ ખોરાક લેશું, નિયમિત ઊંઘ લેશું, ડોક્ટર દ્વારા આપવામાં આવેલ દવા નિયમિત લેશું, સામાજિક અને રચનાત્મક કાર્યોમાં રચ્યા પચ્યા રહીશું. નંબર 3, આપણે દિવ્યાંગ વ્યક્તિઓ સાથે કેવું વર્તન કરવું જોઈએ? તો જવાબ આવશે કે દિવ્યાંગ વ્યક્તિ સાથે પ્રેમથી વાત કરવી જોઈએ, તેનાથી ન થઈ શકે તેવા કામ કરી દેવા જોઈએ, તેમને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં મદદ કરવી જોઈએ. નંબર 4, અંધ વ્યક્તિઓ બ્રેઇલ લિપિનું પુસ્તક કેવી રીતે વાંચી શકે છે? તો જવાબ આવશે કે તેમના પુસ્તકમાં જાડા પેપર પર ઉપસેલા ટપકાઓની હાર હોય છે, તેના પર આંગળી ફેરવીને તેઓ વાંચી શકે છે. નંબર 5, અંધ વ્યક્તિઓ હંમેશા ગોગલ્સ કેમ પહેરે છે? તો કે જો તેમણે ગોગલ્સ પહેર્યા હોય તો અન્ય લોકોને પણ ખબર પડે કે તે અંધ વ્યક્તિ
છે. પ્રશ્ન નંબર 5, નીચે બોક્સમાં તમને બ્રેઇલ લિપિના મૂળાક્ષરો આપેલા છે, તેનો ઉપયોગ કરી નીચે આપેલા શબ્દોને બ્રેઇલ લિપિમાં લખો. જોઈએ, અહીં તમને એના મૂળાક્ષરો આપેલા છે અને તેને આ રીતના તમારે બ્રેઇલ લિપિ ભાષામાં તમારું નામ, ગામનું નામ, માતાનું નામ અને પિતાનું નામ અહીં લખવાનું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. હવે આપણે ફરી મળીશું 5 નંબર 14 સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.